नमस्ते विद्यार्थी मित्रों, विषय सामान्य ज्ञान धोरण के जी ऑनलाइन लेक्चर में आप सबन हार्दिक स्वागत है। माय सेल्फ पायल दुद्रेजिया। ओके, तो हम तुमने बधाने याद हशे एनी पहेलाना लेक्चर में आप शू भण्या हता, तो जुदा जुदा जीवजंतुओ विषे अपनी आजूबाजू है तो घना बदा जीवजंतुओ जोवा मळे छे, बराबर। तो अमुक जीवजंतुओ है ते पाणी उपर रहे छे, अमुक जीवजंतुओ है ते जमीन उपर रहे छे, अमुक जीवजंतुओ है मात्र दीवाल उपर चाली सकता होय, अमुक जीवजंतुओ मात्र ने मात्र पाणी पर ज रहता होय। दाखला तरीके माछली, तो माछली है तेने पाणी ने बहार काढ़ीए तो माछली है ते जीवी शके नहीं। ज्यारे अमुक जीवजंतुओ है, दाखला तरीके काचबो है, देडको है, मगर है, तो ये पाणी अने जमीन बन्ने उपर वसवाट करी शके, बराबर। अने आपणा घरनी अंदर पण घणा बधा नाना मोटा जीवजंतुओ छे ते जोवा मळता होय छे, बराबर। तो आनी पहेलाना लेक्चर में आपणे प्रश्न नंबर एक अने बे विषे भणी गया हता। तो प्रश्न नंबर एक शुं हतो के पेटे सरकीने कया कया प्राणीओ चाली शके, बराबर। अने प्रश्न नंबर बीजो शुं हतो तो के पाणी अने जमीन उपर बन्ने उपर छे ते कया कया जीवजंतुओ छे ते रही शके, बराबर। तो देडको छे, काचबो छे अने मगर छे ते बन्ने जमीन उपर अने पाणी बन्ने पर छे ते रही शके, बराबर। तो हवे आजे आपणे भणवानुं छे प्रश्न नंबर त्रण। आपणो प्रश्न नंबर त्रण शुं छे, तो के दीवाल पर चाली शके तेवा जीवो पासेना राउंडमां साचानी निशानी करो, बराबर। तो अहीं आपणने छे ते आठ जुदा जुदा जीवजंतुओ आपेला छे, बराबर। तो ए जीवजंतुओमांथी दीवाल पर चाली शके तेवा जीवजंतुओ कया कया छे, तो जे जीवजंतुओ दीवाल पर चाली शके तेनी बाजूमां अहीं एक नानकड़ू एवुं राउंड आपेलू छे, तो तेनी उपर छे आपणे साचानी निशानी करवानी छे। ओके, तो हवे तमने बधाने छे बधा जीवजंतुओ छे ओळखता आवडी गया हशे, बराबर, कारण के आपणे छे ते पणी ज गया छीए, बराबर। तो हवे आपणे जोईए आ छे ते कयो जीवजंतु छे, तो के आ छे माकड़। तो माकड़ पर छे ते सरळताथी दीवाल पर चाली शके, तो तेमां आपणे साचानी निशानी करीशुं, बराबर। पछी आ शू छे, तो आ छे वीछी। वीछी आपणने डंक मारे अने छे तेनो डंक छे ते खूब ज झेरी होय छे, तो वीछी छे पण दीवाल ऊपर सरळताथी चाली शके छे, बराबर। तो वीछी ભાઈની નીચે અહીં જે રાઉન્ડ આપેલું છે તેમાં આપણે સાચાની નિશાની કરીશું, બરાબર। પછી આ છે આપણા દેડકા ભાઈ, જેને તમે બધા ઓળખો છો। દેડકો છે તે શિયા ચોમાસામાં છે તે મોટે ભાગે જોવા મળે, અને જ્યારે વરસાદ આવે ત્યારે દેડકાભાઈનો અવાજ છે ડ્રાઉ ડ્રાઉ કરતો આપણને સાંભળવા મળે છે, બરાબર। તો દેડકાભાઈ છે તે દિવાલ ઉપર સરળતાથી ચડી શકે નહીં, બરાબર, જો તે પ્રયત્ન કરે તો તે ચડી શકે, પરંતુ આ જે માંકડ છે, પીંછી છે, જે સરળતાથી દિવાલ ઉપર ચાલી શકે નહીં, એવી રીતે દેડકો છે તે ચાલી શકે નહીં, બરાબર। તેથી આપણે અહીં છે તે કશું કરવાનું નથી। હવે એના પછી છે, આને બધા ઓળખતા હશો ને બધાને છે બીક તો લાગતી જ હશે, મને તો ભાઈ વંદાભાઈની બહુ બીક લાગે, બરાબર। તો આ છે આપણા વંદાભાઈ, તો વંદાભાઈ છે તેનું શું કાર્ય છે, તો કે તે પણ દિવાલ ઉપર સરળતાથી ચાલી શકે, બરાબર। આપણા ઘરની અંદર છે, આપણા રસોડામાં, પછી આપણા બાથરૂમમાં, કે જ્યાં ભેજવાળું વાતાવરણ વધારે હોય, બરાબર, ત્યાં છે તે વંદાભાઈ આજુબાજુની દિવાલો ઉપર સરળતાથી ચાલતા હોય છે, આપણે બધાએ જોયું છે। તો વંદાભાઈ પાસે આપેલા બુક્સમાં છે આપણે સાચાની નિશાની કરીશું, બરાબર। એના પછી છે ગરોળી, બરાબર। તો ગરોળી છે તેને તો તમે બધાએ મોટા ભાગે છે તે દિવાલ ઉપર જ જોઈ હશે, ગરોળી છે તે ક્યારેય નીચે જોવા મળતી નથી, બરાબર। તો ગરોળી છે તે સરળતાથી દિવાલ ઉપર ચાલી શકે છે, તેને ચાર પગ હોય છે, પરંતુ તે છે દિવાલ ઉપર પેટે સરકીને છે તે ચાલતી હોય છે, તેથી ગરોળી પાસે આવેલા ખાનામાં પણ આપણે સાચાની નિશાની કરીશું, બરાબર। એના પછી આ છે તે કયું જીવજંતુ છે યાદ કરો જોઈએ, આ છે આપણા આજ્ઞાભાઈ। હવે જ્યારે મેં જીવજંતુઓના નામ લખવા આપ્યા હતા ત્યારે મેં સમજાવ્યું હતું કે આગિયો છે તે રાત્રે ચમકતું જીવજંતુ છે, બરાબર, આગિયો છે તે રાત્રે ચમકતું હોય, બરાબર। જો તમે બધાએ જોયું હશે તો તમને બધાને ખ્યાલ હશે।
तो आज्ञो छे ते पण दीवाल ऊपर सरळताथी चाली शके तेथी तेमा पण आपणे साचानी निशानी करीशुं। हवे मोटे भागे छे नाना जीवजंतुओ छे ते सरळताथी चाली शकता होय बराबर। हवे एना पछी आ छे ते कयो प्राणी छे, कयो जीव छे आ? तो तमने बधाने थशे के आ तो गरुड़ी छे, परंतु गरुड़ी छे नहीं, आ तो छे घो। आने शुं कहेवाय? घो कहेवाय। घो छे ते गरुड़ी जेवुं देखातुं आपणे चित्र में जो है तो आपने एम थाय तो गरोड़ी है, परंतु ये गरोड़ी जो देखाय छे, परंतु गरोड़ी करता छे ते कद में घणु मोटू होय छे, अने गरोड़ी करता तेनी पूछड़ी पण विशाळ होय छे, तेना पग पण मोटा होय छे बराबर। तो आज घो छे ते पण दीवाल ऊपर सरळताथी चाली शके, ज्यां ભેજવાળું વાતાવરણ હોય, ખેતર હોય, ત્યાં જે તે ઘો છે તે જોવા મળે છે। તમે બધાએ તમારા આજુબાજુના વિસ્તારોમાં જોઈ હશે તો તમને ખ્યાલ હશે કે તે દિવાલ ઉપર છે તે સરળતાથી ચાલી શકે છે, તો તેમાં પણ આપણે સાચાની નિશાની કરીશું। પછી છે આપણા મગરભાઈ, પરંતુ મગરભાઈ છે તે દિવાલ ઉપર ચાલી શકે નહીં, કારણ કે મગર છે તેનું શરીર છે તે મોટું હોય, તેથી તે દિવાલ ઉપર સરળતાથી ચાલી શકે નહીં। તેથી અહીં પણ આપણે કશું કરવાનું નથી। મગર છે તે ક્યાં વસવાટ કરે? તો મગર છે તે પાણી એની અંદર પણ રહી શકે અને જમીન પર પણ વસવાટ કરી શકે બરાબર। તો અહીં આપેલા પ્રાણીઓ છે એમાંથી માંકડ છે, વીંછી છે, વંદો છે, કીડી છે, ઘો છે, આગ્યો અને ગરોળી, આ બધા જીવજંતુઓ છે તે દિવાલ ઉપર સરળતાથી ચડી શકે। તો તે બધાની નીચે આપેલા રાઉન્ડમાં આપણે છે તે સાચાની નિશાની કરીશું। ઓકે, એના પછી છે ચોથો પ્રશ્ન। તો ચોથો પ્રશ્નની અંદર શું કરવાનું છે કે ઝેરી જીવો પાસેના રાઉન્ડમાં ખોટાની નિશાની કરવાની છે। અહીં આપણને છે તે જુદા જુદા પ્રકારના જીવો આપેલા છે। એક તો આ કયું છે જીવ, હમણાં જ આપણે જોયું તો કયું પ્રાણી છે, આ છે ઘો, પછી છે દેડકો, પછી છે સાપ, પછી આ છે આપણા વીંછીભાઈ, અને આને શું કહેવાય આપણે જ્યારે પાઠ ભણ્યા ત્યારે જોયું હતું, અને છે તે ખડ માંકડી કહેવાય, એટલે કે જ્યાં ખડ હોય ત્યાં છે તે વધારે જોવા મળે, અને આ છે ગરોળી બરાબર। તો અહીં આપેલા જીવજંતુઓમાંથી છે તે કયા જીવજંતુઓ ઝેરી છે? તો કે ઘો છે તે ઝેરી નથી, દેડકો પણ ઝેરી નથી, અને ખડ માંકડી છે એ પણ ઝેરી નથી બરાબર। પરંતુ તમે હવે સાંભળ્યું હશે કે સાપ કરડે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે, જો કે બધા પ્રકારના સાપ છે તે ઝેરી હોતા નથી। આપણા ભારતની અંદર માત્ર ને માત્ર 4 પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે, તો પણ જો સાપ કરડે તો તેનું છે તે ઝેર અવશ્ય આપણને આપણા શરીરની અંદર દાખલ થતું હોય છે, તેથી સાપ છે જે ઝેરી જીવમાં આવશે, તેથી તેની બાજુમાં આપેલા રાઉન્ડમાં આપણે છે તે ખોટાની નિશાની કરીશું બરાબર। એના પછી છે વીંછી, તો આપણા ગામડાની અંદર છે તે વીંછી જ્યાં ભેજવાળી જગ્યા હોય, જ્યાં પોલાણવાળી જગ્યા હોય ત્યાં વીંછી છે તે વધારે જોવા મળે બરાબર, અને જ્યાં કોઈ પણ એવો સામાન પડ્યો હોય ત્યાં પણ છે તે વીંછી છે પોતાનું ઘર કરીને રહેતો હોય છે, તો વીંછી છે એ પણ ઝેરી હોય છે બરાબર। તો વીંછીની બાજુમાં આપેલા વૃક્ષમાં આપણે ખોટાની નિશાની કરીશું, અને વીંછીનો ડંખ છે તે જે આપણને જે મનુષ્યને કરડે તે મનુષ્યને છે વીંછીનો ડંખ ખૂબ જ સરળતાથી આખા શરીરની અંદર ફેલાઈ જાય છે અને ખૂબ જ દુખાવો થાય છે, અને જો ક્યારેક વધારે ઝેરી વીંછી હોય તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે, જો યોગ્ય સારવાર મળે નહીં તો। તેવી જ રીતે સાપ છે એ પણ કરડવાથી છે માણસનું મૃત્યુ થઈ શકે, પરંતુ એને જો યોગ્ય સારવાર સમયસર આપી દેવામાં આવે તો છે તેનું મૃત્યુ થતું નથી, કારણ કે ઝેર છે તેને યોગ્ય સારવાર દ્વારા છે તે જ માણસના શરીરમાંથી જે તે માણસને કરડ્યું હોય તેના શરીરમાંથી છે તે કાઢી લેવામાં આવે છે, ને એના પછી છે ખળ માંકડી એ પણ છે તે ઝેરી હોતી નથી, તે બટકું અવશ્ય ભરે પરંતુ તે ઝેરી હોય નહીં। પછી છે ગરોળી, તો ગરોળી પણ છે તે ઝેરી હોય છે, આપણા ઘરની દિવાલોમાં જ્યારે ગરોળી હોય ત્યારે આપણે ઘરે બધા સભ્યો કહેતા હોય કે ગરોળી જ હોય છે, તેથી આપણે આપણા જમવાના જે પદાર્થો છે, આપણા ખાદ્ય પદાર્થો છે તેને હંમેશા ઢાંકીને રાખવા જોઈએ, જો એની અંદર ગરોળીની લાર પણ પડી જાય તો તે જમવાનું છે તે ઝેરી બની જાય છે, અને પછી તે ખોરાક જે કોઈ પણ વ્યક્તિ ખાય તે બીમાર થવાની શક્યતાઓ રહે છે। ઓકે, તો અહીં છે વીંછી, સાપ અને ગરોળી, તે ત્રણે ત્રણ છે તે ઝેરી જીવો છે, તેથી એની બાજુમાં આપેલા વૃક્ષમાં આપણે છે તે ખોટાની નિશાની કરીશું। ઓકે, તો આજે આપણે ભણી ગયા પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4। પ્રશ્ન નંબર 4 છે ઝેરી જીવો, અને પ્રશ્ન નંબર 3 છે કે દિવાલ ઉપર ચાલી શકે તેવા વિવિધ
જીવો, બરાબર? તો આઈ હોપ કે હવે તમને આ બંને પ્રશ્નો છે તે સમજાઈ ગયા હશે. તો તમારે હોમવર્કની અંદર પ્રશ્ન નંબર 3 અને પ્રશ્ન નંબર 4 છે તે પૂર્ણ કરવાના છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પ્રશ્ન નંબર 5 અને 6 નો અભ્યાસ કરીશું. થેન્ક યુ.